નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. આજે આપણે ધોરણ 11 ના બીજા પ્રકરણમાં 7મો વિડિયો જોઈશું. તો ત્રુટિ વિશે આપણે અગાઉ વાત કરેલી. ત્રુટિ એટલે શું વાત કરેલી? અચોકસાઈના માપને શું કહેવાશે? ત્રુટિ કહેવાય. બરાબર? તે પછી ત્રુટિના પ્રકાર જોયેલા વ્યવસ્થિત અને અવ્યવસ્થિત. એથી આગળ જઈએ તો વ્યવસ્થિત ત્રુટિના પ્રકાર જોયેલા, એમાંથી 3 ભાગ છે. તો ત્રુટિના પ્રકાર તો જોઈ લીધા, પણ ત્રુટિ હશે તો કેટલી હશે, એટલે કે ત્રુટિનો અંદાજ, એની ગણતરી કરીને ત્રુટિનું મૂલ્ય કેટલું હશે એના માટેનો પ્રશ્ન છે. તો ત્રુટિના અંદાજમાં પહેલો ભાગ છે આપણો નિરપેક્ષ ત્રુટિ. બરાબર? તેના માટે ધારો કે આપણી જોડે કોઈ ભૌતિક રાશિ છે. એ ભૌતિક રાશિ કોઈ બી હોઈ શકે, દળ બી હોઈ શકે, સમય પણ હોઈ શકે. બરાબર? વિદ્યુત પ્રવાહ પણ હોઈ શકે. કોઈ બી ભૌતિક રાશિ છે, એને નામ આપીએ a. અને એનું અવલોકનો લઈએ છીએ તો આપણને ક્રમશઃ પહેલું અવલોકન મળશે, એનું નામ આપીએ a1, બીજાનું a2 અપ ટુ એવા કેટલા n અવલોકનો લઈએ છીએ. બરાબર? હવે આ ભૌતિક રાશિનું સાચું માપ કેટલું છે આપણને ખબર નથી. તો જ્યારે સાચું મૂલ્ય ખ્યાલ ના હોય ત્યારે આ બધા અવલોકનોનું સરેરાશ લેવાનું અને એ સરેરાશ મૂલ્યને આપણે સાચા અથવા વાસ્તવિક મૂલ્ય તરીકે લઈ શકીએ. તો સરેરાશ મૂલ્યને a મીન વડે દર્શાવીએ તો a મીન બરાબર શું? તો કે a1 a2 up to an, એટલે અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનની સંખ્યા. ખ્યાલ આવી ગયો? હવે આપણો પ્રશ્ન છે નિરપેક્ષ ત્રુટિ. તો નિરપેક્ષ ત્રુટિની વ્યાખ્યા શું? તો કે કોઈ ભૌતિક રાશિનું માપેલું મૂલ્ય, એટલે આ a1 a2 a3 a4 up to an એ કેવા કહેવાય? માપેલા મૂલ્ય અને સાચા મૂલ્ય. સાચું મૂલ્ય તમને આપેલું હશે અથવા તો સરેરાશ મૂલ્ય છે ને સાચું મૂલ્ય લઈ શકાય. તો એ બેવના કેવા તફાવત લેવાનો અને એનું શું લેવાનું? માન. એટલે માઈનસ હોય તો પ્લસ કરી દેવાનું, એટલે મૂલ્ય થઈ ગયું. એને શું કહેવાશે? નિરપેક્ષ ત્રુટિ. તો પહેલા આપણે દરેક અવલોકનની નિરપેક્ષ ત્રુટિ શોધી કાઢીએ. પ્રથમ અવલોકન છે a1, એની નિરપેક્ષ ત્રુટિને ડેલ્ટા a1 વડે દર્શાવીએ તો ડેલ્ટા a1 બરાબર શું લખાશે? માનાંકમાં માપેલું મૂલ્ય પ્રથમ અવલોકન a1 ઓછા એનું સાચું મૂલ્ય એટલે a મીન. એવી રીતે બીજા અવલોકનમાં a2 માઈનસ a મીન અને n નું અવલોકન છે તો an ઓછા a મીન. આ આપણને શું મળે કે પ્રત્યેક અવલોકનની નિરપેક્ષ ત્રુટિ. હવે કુલ નિરપેક્ષ ત્રુટિ અથવા સરેરાશ નિરપેક્ષ ત્રુટિ કેવી રીતે મળશે? તો કે આ જે પ્રત્યેક અવલોકનની નિરપેક્ષ ત્રુટિ છે એનું આપણે શું કરવાનું? સરેરાશ લેવાનું. બરાબર? તો સરેરાશ નિરપેક્ષ ત્રુટિ માટે સંજ્ઞા છે એ ડેલ્ટા a મીન વડે દર્શાવીએ તો ડેલ્ટા a મીન બરાબર શું? તો કે ડેલ્ટા a1 પ્લસ ડેલ્ટા a2 અપ ટુ ડેલ્ટા an ભાગ્યા શું કરવાનું? અવલોકનની સંખ્યા. તો આ શું મળી ગયું આપણને? નિરપેક્ષ ત્રુટિ અથવા સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. ખ્યાલ આવે છે? બરાબર? તો આ કોઈ બી ભૌતિક રાશિ છે એને આપણે ત્રુટિ સહિત દર્શાવીએ. આપણી રાશિ કઈ છે? a. તો a બરાબર શું લખાશે? તો કે a મીન સાચું મૂલ્ય પ્લસ માઈનસ એમાં વધારો કેટલો હશે? તો કે આ નિરપેક્ષ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ જેટલો વધારો અથવા ઘટાડો હશે. એટલે માપ હશે એમાં ત્રુટિ એટલે કે વધારો બી પ્લસ ડેલ્ટા a મીન જેટલો હોય અથવા ઘટાડો પણ આટલો હોય. એટલે કોઈ બી ભૌતિક રાશિનું માપ છે, બરાબર, એ આ અવલોકન જે છે એની વચ્ચેનું હોય. બરાબર? a મીન પ્લસ ડેલ્ટા a મીન અથવા a મીન માંથી આટલું બાદ કરો. બરાબર? એ બે જે સંખ્યા આવશે એની વચ્ચેનું આપણું પરિણામ હશે. તો હવે પછીનો જે ભાગ છે બીજા નંબરનો એ આપણો સાપેક્ષ અથવા એનું બીજું નામ છે આંશિક ત્રુટિ. તો આંશિક અથવા સાપેક્ષ ત્રુટિની વ્યાખ્યા શું? તો કે ભૌતિક રાશિની સરેરાશ નિરપેક્ષ ત્રુટિ એટલે કે ડેલ્ટા a મીન અને સાચું મૂલ્ય એટલે a મીન એનું ગુણોત્તર લઈએ તો એને આપણે સાપેક્ષ અથવા આંશિક ત્રુટિ કહીશું. તો સાપેક્ષ ત્રુટિ બરાબર ડેલ્ટા a મીન ભાગ્યા a
મીન અને ત્રીજા નંબરનો ભાગ છે પ્રતિશત ત્રુટિ. તો પ્રતિશત ત્રુટિની વ્યાખ્યા શું? તો કે સાપેક્ષ ત્રુટિને જ્યારે ટકામાં દર્શાવવામાં આવે તો એને શું કહેવાશે? પ્રતિશત ત્રુટિ. એની સંજ્ઞા છે આ ડેલ્ટા એ અને ડેલ કહેવાય, ડેલ એ, બરાબર. એટલે આને ગુણ્યા શું કરી દેવાનું? 100 કરી દો એટલે શું થઈ ગયું? ટકા થઈ ગયું, બરાબર છે. હવે આજે 3 સૂત્ર મેળવેલા એના પરથી ઉદાહરણ નંબર 2.7 છે. પ્રશ્ન એવો છે કે સાદા લોલકના આવર્તકાળના અવલોકનો આપેલા છે 2.63, 2.56, 2.42, 2.71 અને 2.80 સેકન્ડ. તો નિરપેક્ષ ત્રુટિ, સાપેક્ષ ત્રુટિ અને પ્રતિશત ત્રુટિ શોધો. હવે અહીંયા આપણે સાચું મૂલ્ય આપેલ નહીં એટલે સરેરાશ શોધવું પડશે. તો t અથવા t મીન કહીએ, આ આપણું સાચું મૂલ્ય. એના બરાબર શું? તો કે અવલોકનોનો સરવાળો છે તો અવલોકનની સંખ્યા 5 એ 5 નો સરવાળો કરી ભાગ્યા 5 કરો એટલે શું આવશે? સાચું મૂલ્ય મળી ગયું કેટલું? 2.62 સેકન્ડ. હવે શું કરવાનું? પ્રત્યેક અવલોકનની નિરપેક્ષ ત્રુટિ એટલે પહેલું અવલોકન ઓછા સાચું મૂલ્ય એટલે પ્રથમ અવલોકનની નિરપેક્ષ ત્રુટિ મળશે, બરાબર. બીજું અવલોકન એટલે 2.56 ઓછા સાચું મૂલ્ય એટલે 2.62 એટલે 0.06. અહીંયા આગળ શું માનાંક લેવાનું? દરેકની અંદર માનાંક લેશો એટલે માઈનસ હશે તો બી આપણો જવાબ કેવો થઈ જાય? પ્લસ થઈ જશે. ખ્યાલ આવી ગયો? અને પાંચમું અવલોકન 2.80 ઓછા 2.62 એટલે 0.18. આ શું મળ્યું? પ્રત્યેક અવલોકનની નિરપેક્ષ ત્રુટિ. હવે આપણે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ શોધીશું. તો સરેરાશ નિરપેક્ષ ત્રુટિને ડેલ્ટા ટી મીન વડે દર્શાવીએ તો પ્રત્યેક અવલોકનની નિરપેક્ષ ત્રુટિનો સરવાળો છેદમાં પ્રત્યેક અવલોકનની નિરપેક્ષ ત્રુટિની સંખ્યા એટલે 5 છે તો ભાગ્યા શું કરવાનું? 5 કરવાનું એટલે 0.11 આવશે, બરાબર. હવે 0.11 છે એટલે 0.1 જ લખી શકાય. હવે સાપેક્ષ ત્રુટિ એટલે આપણે વ્યાખ્યા જોઈ. સરેરાશ નિરપેક્ષ ત્રુટિ અને સાચા મૂલ્યનો ગુણોત્તર. સરેરાશ નિરપેક્ષ ત્રુટિ 0.11 સુધી, સાચું મૂલ્ય 0.62 એટલે પોઈન્ટ પછી બે આંકડા છે તો અહીંયા આગળ પોઈન્ટ પછી બે આંકડા રાખીએ એટલે 0.04. અને પ્રતિશત ત્રુટિ માટે શું કરવાનું? તો કે એને ગુણ્યા 100 કરવાના એટલે તમારી થઈ ગઈ સાદા લોલકના આવર્તકાળના માપનની પ્રતિશત ત્રુટિ 4% એટલે શું? તો કે જે કંઈ તમારો આવર્તકાળ છે એમાં પ્લસ માઈનસ 4% ની ભૂલ હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો આ થઈ ત્રુટિના અંદાજ અને એના પરથી ઉદાહરણની વાત. ખ્યાલ આવી ગયો? હવે પછી ત્રુટિઓનું સંયોજન વાળો જે પ્રશ્ન છે, સંયોજન એટલે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર, એની સાથે ફરીના વિડીયોમાં મળીશું.